હાલો, આજનું એસએસસી ધોરણ 10નું પરિણામ મિત્રો તમે જોયું હશે કે કંઈક ને કંઈક ઘણા વર્ષથી ખૂબ જ નીચું પરિણામ છે. તો આ નીચું પરિણામ આવવાનું કારણ શું? કેટલું નીચું આવ્યું છે મિત્રો? એની કમ્પેર મારે તમને એક મેસેજ દ્વારા સમજાવવું છે થોડુંક. જો આપ આ વિડીયો સાથે સહમત હો તો આ વિડીયોને આખો જોજો અને સંપૂર્ણ રીતે જોઈ અને તમને જે યોગ્ય લાગે એ કોમેન્ટ કરજો. મારી પાસે જે કંઈ પણ માહિતી મળી છે એ સાથે હું આ રિઝલ્ટ થોડુંક કમ્પેર કરું છું અને એના મારા મત મુજબ મને જે લાગતા હોય એવા હું કારણો રજૂ કરું છું. મિત્રો, આજનું જે એસએસસી ધોરણ 10નું પરિણામ ક્યાં નબળું આવ્યું છે એનું મુખ્ય કારણ શું અને કેટલું નબળું આવ્યું છે મિત્રો એ ખાસ જોઈએ. તો હું તમને એમ કહું છું મિત્રો કે માર્ચ 2019નું જે પરિણામ હતું એ 66.97% ઓલ આપણા ગુજરાતમાં, બરાબર. પરંતુ એ તમે 2020નું જો પરિણામ જોશો તો એ ઘટીને 60.67% આવ્યું. નીચું, એટલું નીચું ગયું છે મિત્રો. સૌ પ્રથમ ખાસ એ કહેવાનું છે કે 0% જે પરિણામ ધરાવતી શાળા 2019માં માત્ર ને માત્ર 63 હતી, કે જે સ્કૂલમાં જે શાળાઓ કે જ્યાં 0% રિઝલ્ટ આવ્યું 2019માં એવી માત્ર શાળાઓ 63 હતી. પરંતુ 2020માં એટલે કે આજે જે રિઝલ્ટ આવ્યું છે તેમાં તે આંકડો 0% પરિણામ ધરાવતી હોય એવી શાળા 174 થઈ છે મિત્રો. જોજો કે આ આંકડો કેટલો વધ્યો છે મિત્રો, બરાબર. ત્યારબાદ જોઈએ તો 30% કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓ 2019માં 995 હતી, કે એવી શાળા કે જેમાં 30% કરતાં ઓછું પરિણામ આવ્યું હોય. કેટલી શાળાઓ હતી 2019માં? 995 મિત્રો, 995 શાળા હતી. પરંતુ 2020માં 1849 શાળાઓ. મિત્રો, આ આંકડો તમે નોટ કરજો કે 1849 શાળાઓ એવી છે કે આજના જે રિઝલ્ટમાં 30% કરતાં ઓછું રિઝલ્ટ આપી એવી શાળા. અને 100% પરિણામ આપતી શાળાઓ 291 છે મિત્રો. A1 ગ્રેડના આંકડા પણ તમે જુઓ કે A1 ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ 2019માં 4974 હતા. 4974. પરંતુ તમે 2020માં જુઓ તો એ આંકડો 1671, એટલે કે ગયા વર્ષ કરતાં ત્રીજા ભાગના, મિત્રો ખાસ ધ્યાન રાખજો કે ત્રીજો ભાગના વિદ્યાર્થીઓ છે કે જે ગયા વખતે A1 ગ્રેડ મેળવ્યો હતો એના કરતાં ઓછા છે. આગળના તમે 4-5 વર્ષનું સર્વે કરો તો વર્ષ 2015 પછી સૌથી નીચું પરિણામ 2020નું છે મિત્રો. અને જ્યાં અત્યારે જે સારું જે પરિણામ આવ્યું છે એ જે સારું પરિણામ આવ્યું હોય તો એ પણ પ્રાઇવેટ સ્કૂલ છે મિત્રો. અને સરકારી શાળાનું પરિણામ તો ઘણું જ નબળું છે. એને મુખ્ય કારણો મારી અથવા તો મારા મિત્રો અને અમે જે માનીએ છીએ એનું કારણ આ હોઈ શકે, એવું નથી કે તો આ છે જ, પરંતુ આ હોઈ શકે છે. સૌપ્રથમ કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની અછત છે મિત્રો. ખાસ કે જ્યાં શિક્ષકો ઘણા ઓછા છે, શું વિદ્યાર્થીઓ કરશે? બીજો પ્રશ્ન છે કે પ્રવાસી અને કોન્ટ્રાક્ટથી જે શિક્ષકો છે એ સારું પરિણામ આપી શકતા નથી. અને ત્રીજો પ્રશ્ન છે કે આવું હોઈ શકે એનું કારણ કે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 15,000 કરતાં પણ વધારે શિક્ષકોની જગ્યાઓ ખાલી છે મિત્રો. કેટલા? 15,000 શિક્ષકો જે છે એ હજી એની જગ્યાઓ ખાલી છે. તો આમ 2017થી 7,000 શિક્ષકોની ભરતીનું મહેનતાણું મંજૂર થયેલ છે, પરંતુ હજી સુધી એની પરીક્ષાઓની ભરતી થઈ જ નથી. માત્ર પરીક્ષા લેવાય તો એની ભરતી નથી થતી. તો આમ પરંતુ હજી સુધી શિક્ષકોની કંઈ પણ પ્રકારની ભરતી થઈ નથી. એટલે મિત્રો કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકોની અછત છે. મુખ્ય કારણ આ હોઈ શકે છે. ઓકે મિત્રો, થેન્ક યુ. જો તમને કંઈ પણ કોમેન્ટ તમને યોગ્ય લાગે તો એ કરજો. ઓકે, થેન્ક યુ.